હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ક્રિસ્પી બિસ્કિટ ભાખરી। આ ભાખરી ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ બને છે। આ ભાખરીને ચા, કોફી કે ડિનર સાથે પણ સર્વ કરી શકાય છે। તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બિસ્કિટ ભાખરી બનાવીએ। ભાખરી બનાવવા માટે 1 કપ ઘઉંનો કોકરો લોટ લઈશું। તેમાં 1/4 કપ ઘઉંનો નોર્મલ ઝીણો લોટ ઉમેરીશું। 1 ચમચી મીઠું નાખી લોટમાં બરાબર મિક્સ કરી લઈશું। 3 ચમચી તેલનું મોણ નાખી બરાબર મિક્સ કરી લઈશું। બિસ્કિટ ભાખરીમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે। બિસ્કિટ ભાખરીના લોટમાં મોણનું પ્રમાણ આ રીતનું મુઠ્ઠી પડતું હોવું જોઈએ। થોડું પાણી ઉમેરી લોટ બાંધી લઈશું। આ લોટ પરોઠા કરતાં થોડો કઠણ બાંધીશું। તો લોટ બાંધી લીધો છે। આ રીતનો કડક જ લોટ બાંધીશું તો ભાખરી ક્રિસ્પી અને સરસ બને છે। લોટને 5 થી 10 મિનિટ ઢાંકીને રહેવા દઈશું। 5 થી 10 મિનિટ પછી લોટમાં થોડું તેલ ઉમેરી લોટને સરખો કરી લઈશું। લોટમાંથી મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું। આ રીતનો થોડો મોટો લુવો લઈ ભાખરી વીણીશું। આ ભાખરીને થોડી જાડી વીણીશું। ભાખરી વીણી લીધી છે। આ રીતની થોડી જાડી ભાખરી વીણીશું। તવે ગરમ કરી ભાખરીને મીડિયમ તાપે શેકીશું। એક સાઈડ ભાખરી થોડી શેકાય પછી જ ભાખરીને ફેરવી લઈશું। કાપડની મદદથી આ રીતે ભાખરી શેકીશું। ભાખરીને લો ટુ મીડિયમ તાપે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું। આ ભાખરીને શેકવામાં બિલકુલ પણ ઉતાવળ કરવાની નથી। એક સાઈડ ભાખરી ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગઈ છે। એ જ રીતે બીજી બાજુ પણ શેકી લઈશું। તો બંને બાજુથી ભાખરી ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગઈ છે। ભાખરીને હંમેશા ધીમા તાપે જ શેકવી। તો તમે જોઈ શકો છો ભાખરી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગઈ છે। ભાખરીને આ રીતે કાપડ પર જ મૂકીશું જેથી ભાખરી ક્રિસ્પી રહે। એ જ રીતે બીજી ભાખરી વીણી લીધી છે તો તેને શેકી લઈએ। એક સાઈડ ભાખરી થોડી શેકાય પછી ભાખરીને ફેરવી લઈશું। ભાખરીને કાપડની મદદથી હલકા હાથે શેકીશું। ભાખરી શેકવા માટે કોટનના કાપડનો ઉપયોગ કરવો। ભાખરીને લો ટુ મીડિયમ તાપે શેકીશું। ભાખરીને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન શેકી લઈશું। તો આપણી ભાખરી શેકાઈ ગઈ છે। આ રીતની ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું। મેં એ જ રીતે બીજી ભાખરી બનાવી લીધી છે। આટલા લોટમાંથી 5 થી 6 નંગ ભાખરી બને છે। ભાખરી ઉપર ઘી લગાવી દઈશું। આ ભાખરીને 2 થી 3 દિવસ સુધી સ્ટોર કરી શકાય છે। જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક અને શેર કરજો। આવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।